લોકડાઉન દરમિયાન શ્રમિકોની ગરીબોને બેટક કઢી ખીચડી ખવડાવ્યાની સેવા બાદ મેવા સ્વરૂપે કરોડો રૂપિયાના બિલ વસૂલવામાં આવ્યા છે। આરટીઆઈ દ્વારા બહાર આવેલા આંકડાઓને લઈને ખરા અર્થમાં સેવા કરનારી સંસ્થાઓ અકળાઈ છે। લોકડાઉનમાં વાહવાહી મેળવીને અનુલોકમાં ગુપચુપ રીતે થયેલા કરોડોના વ્યવહાર સાથે સામાજિક સંસ્થાઓ પણ મેદાનમાં આવી છે। सेवा संस्थाना नरेश गोयल द्वारा करोड़ों रूपयानी थयेली गोबाचारी सामे अवाज उठाववामां आव्यो छे। भूख्याने भोजन नामे थयेला व्यवहारोने खुल्ला पाडवा माटे मांग करवामां आवी छे। समग्र कौभांडमां उच्च स्तरे तपास करीने समग्र मामलो उजागर करवानी सेवा संस्था द्वारा मांग करवामां आवी छे। सूरत महानगरपालिका द्वारा कथित रीते करोड़ों रूपयानी कढ़ी खीचड़ी मामलो हाल चर्चामां चाली रह्यो छे, त्यारे सेवा अन्नपूर्णा सेवा ट्रस्ट फाउंडेशन सहितनी चार संस्था द्वारा समग्र मामलानी तपासनी मांग करवामां आवी छे। लॉकडाउन दरमियान संस्थाओ द्वारा उत्कृष्ट कामगीरी करवामां आवी हती। महानगरपालिका द्वारा बनावामां आवेल शेल्टर होममां संस्था द्वारा गरीब अने श्रमजीवी वर्गना लोकोने भोजन करावामां आव्यु हतुं। निःशुल्क भावे गरीब श्रमजीवी वर्गना लोकोने शेल्टर होममां जमाडवानुं भगीरथ कार्य संस्था द्वारा करायुं हतुं। अहींया मारी साथे सेवा फाउंडेशन ट्रस्टना ट्रस्टी अने प्रेसिडेंट छे विनोदजी छे, जे अहींया अन्नपूर्णा ट्रस्टना ट्रस्टी छे मुख्य छे, अने अमारी बधी कनेक्टेड संस्थाओए सूरतमां लॉकडाउन दरमियान 25मी मार्चथी 31मी मे सुधी भोजननी व्यवस्था अमे पूरी पाड़ेली। अमारी बधी पूरेपूरी कैपेसिटी प्रमाणे काम करीने अमे आ कार्य कोईपण जातना वर्तरनी अपेक्षा वगर अने सेवाना भाव साथे के सूरतनो एकपण व्यक्ति भूख्यो न रहे ते भाव साथे अमे आ कार्य करेलू छे। अने अत्यारे जे पेपर आउट थाय छे अने तेमां सामाजिक संस्थाओना नाम एक शब्द सामाजिक संस्था आवे छे, त्यारे अमने लागे छे के अमारी फरजनो एक भाव छे के आने खंडित करवुं जोईए। जे संस्थाओने कॉर्पोरेशने पैसा आप्या छे अथवा तो जे कैटरर्स ने प्राइवेट पार्टी ने आप्या छे, ते कॉर्पोरेशननी ते वखतनी परिस्थिति शहेरनी अने तेमां जे रिक्वायरमेंट होय अने प्राइवेट सेक्टर्स ने ए लोकोए ऑर्डर आप्या होय अने ए ऑर्डरनी सामे एनुं पेमेंट थयुं होय तो तेनी साथे अमारे सामाजिक संस्थाओने कोई लेवा देवा रहेती नथी। फक्त ने फक्त अमारुं काम एटलुं छे कि भाई अमारी संस्थाओए जे सेवा करी छे ते निस्वार्थ भाव साथे अने एक करुणा આપણો શહેર અને શહેરનો કોઈ વ્યક્તિ ભૂખો ન રહે। લોકડાઉનની અંદર આપણે જાણીએ કે બધું જ વસ્તુ બંધ હતી, વીસી પણ બંધ હતી, કારણ કે આપણા સુરત શહેર ઇન્ડસ્ટ્રીયલ શહેર, અહીંયા એમ કહેવાય કે એટલા લાખો મજદૂરો બહાર પરપ્રાંતિઓ અને તે લોકો વીસીમાં ખાતા હતા અથવા તો 8-9-10 જણ ભેગા થાય અને પોતે સામાન્ય રસોઈ બનાવીને ખાતા હતા, તો એની પાસે એટલું રેશન પણ નહીં હોય કે એ ઘર ચાલે। તો આવા સંજોગોની અંદર આ પરિસ્થિતિનો વિચાર કરીને તાત્કાલિક ધોરણે અમે પોતે ખુદ વિચાર કરેલો, અમને કહેવામાં પણ નથી આવ્યું કે તમે રસોડું ચાલુ કરો। અમારી પોતાની ભાવના હતી કે આ લોકડાઉન સમયે જેવા માણસો છે તેને ભોજન પૂરું પાડવું એ સામાજિક સંસ્થાનો પહેલી ફરજનો ભાગ છે, અને એ ફરજના ભાગરૂપે અમે સામાજિક સંસ્થાઓએ તરત જ આ કામ ભોજનનું કાર્યવાહી ચાલુ કરેલી અને લોકોને વેચાણ કરવાની ચાલુ કરેલી। બધું જ અમે સામાજિક સંસ્થાએ જ કર્યું છે। કોર્પોરેશને અમે જે સહકાર આપ્યો છે તેમાં ફક્ત એમને જે જગ્યા આપી, ધારો કે મને દિવાળી બાગનું મને થોડા દિવસ માટે દિવાળી બાગ આપેલો, એનું ગેસનું બિલ તો કે એના મારી પાસે પૈસા નથી લીધા, એની ઇલેક્ટ્રિસિટી વપરાઈ હોય તો મારી પાસે એના પૈસા નથી લેવામાં આવ્યા, અને તે ઉપરાંત બે અધિકારીઓ મને આપેલા કે જે તમને મદદરૂપ થાય કે ભાઈ જ્યાં જ્યાં એરિયા વાઇઝ ડિસ્ટ્રીબ્યુશનની અંદર મદદરૂપ થઈ શકે, અને તે સિવાય સેનિટાઇઝ કરવાનું કામ છે તો સર આપણે કોર્પોરેશનના ફાયર બ્રિગેડના જવાનો આવતા હતા અને પોતું આખું ઘરનું સેનિટાઇઝ કરતા હતા, સાફ સફાઈ કરતા હતા, અમને પાણીની વ્યવસ્થા પણ આપતા હતા। આ સિવાય અમે કોઈ લાભ કોર્પોરેશન પાસે લીધો, હા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ ખૂબ સારો સહયોગ હતો, અને તેને કારણે જ આ અમારા કાર્યકર્તાઓ જે એકચ્યુઅલી જે વપરાશકર્તા છે જે જેને જમવાનું જરૂર છે તે વિસ્તાર સુધી અમારો સામાન બધો લઈને જઈ શકતા હતા। એટલે આ વિષયની અંદર અમારો અત્યારનો પ્રેસ કોન્ફરન્સનો હેતુ ફક્ત એટલો જ છે કે અમારા જેવી સામાજિક સંસ્થાઓએ કોર્પોરેશન પાસે કોઈ પ્રકારનો ધનરાશિમાં બેનિફિટ લીધો નથી, બેનિફિટ માંગવામાં નથી આવ્યો કે એ બાબતમાં અમારે કોઈ લેવા દેવા નથી। અન્નપૂર્ણા સેવા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કડી ખીચડી કૌભાંડમાં તપાસની માંગ કરવામાં આવી છે। કરોડો રૂપિયાના બિલ મૂકવામાં આવ્યા તે ચોંકાવનારો આંકડો હોવાનું અન્નપૂર્ણા ટ્રસ્ટ સેવા ફાઉન્ડેશન દ્વારા કહેવામાં આવ્યું છે।
समग्र मामलानी उच्च स्तरे तपास थवी जोईए तेम ट्रस्टना स्थापक अशोक गोयले कह्युं छे। अनेक संस्थाओं सेवा भावी रीते काम कर्युं छे, परंतु करोड़ों बिल कई रीते मुकवामां आव्या तेनी तपास थवी जरूरी होवानुं तेमणे वधुमां उमेर्युं छे। ब्यूरो रिपोर्ट, चेनल आई विटनेस न्यूज, सूरत।